प्रणाम, गुड मॉर्निंग मित्रों। चैप्टर 8 भारतनु राज्य बंधारण घड़तर अने लक्षणों, जेमा छेल्ला वीडियो तास में आपणे आमुख विषयनी चर्चा करी। आमुखनु महत्व शू छे ए समझ्या। आमुखनो अर्थ हवे आजे हवे आमुखना आधार स्तंभ बे गुणनो प्रश्न छे के आमुखमां भारतीय बंधारणना कया आधार स्तंभोनी स्पष्टता छे अथवा कया आधार स्तंभोनो उल्लेख करेलो छे। तो बे गुणमां प्रश्न आवे तो भारतीय बंधारणना आमुखमां व्यक्त थयेला आधारभूत शब्दो कहीए। पण मित्रों, आ शब्दों एटले शू? आधाररूप शब्दों गया वीडियो तास में आपणे वात करी के आमुखमां शू छे, तो आपणा बंधारणना घड़वैयाओए नक्की करेला आदर्शो छे, उद्देशो छे, आपणे स्वीकारेला सिद्धांतो छे। तो अमे भारतना लोको सार्वभौम समाजवादी बिन सांप्रदायिक लोकशाही प्रजासत्ताक बंधुता न्याय समानता स्वतंत्रता राष्ट्रीय एकता अने अखंडितता। मित्रों, आ बधाज शब्दों आमुखना शब्दों छे, सिद्धांतों छे आपणे स्वीकारेला, आपणा भारतीय लोकशाहीना आधार स्तंभ छे। जे पैकी मुख्यत्वे नीचे दर्शावेल त्रण आधार स्तंभ विषे आपणे विगते अभ्यास करवानो छे। हवे मूलभूत त्रण आधार स्तंभ कया के जे सौथी पायानी ओळख छे आपणी, पहेलाथी ज मुद्दा समझी लईए। मित्रों, एक आपणी राजकीय ओळख के भारत लोकशाही राज्य छे। बीजी आपणी सामाजिक ओळख के समाजवादी व्यवस्था आपणे स्वीकारी छे। अने त्रीजी आपणी धार्मिक ओळख के भारत धर्मनी रीते केवुं राष्ट्र छे, तो बिन सांप्रदायिक। तो आ त्रण मूलभूत आधार स्तंभनी वात आपणे समझवाना छीए। अने त्रणे त्रण मुद्दाओमां प्रश्न बने छे। ऊपर आपणे बे गुणनो प्रश्न जोयो के आमुखना आधार स्तंभ अथवा आमुखना मूलभूत शब्दो जणावो। हवे अहींया एक नवा प्रश्ननी शरूआत थशे के भारत लोकशाही राज्य छे, विधान समझावो। भारत लोकशाही राज्य छे, विधान समझावो। खूबज मूलभूत अने पायानी वात समझवानी छे। आ एक ज मुद्दा उपर आजे आपणे चर्चा करवाना छीए। तो भारतना बंधारणमां भारतना लोकोने आखरी सार्वभौम सत्ता आपवामां आवी छे। मतलब के प्रजानुं सार्वभौमत्व छे, संपूर्ण सत्तानुं केन्द्र बिंदु लोको पोते छे। कोई एक व्यक्ति के वर्गनुं शासन अहींया नथी, कोई एक व्यक्ति के वर्गनुं शासन नथी। धोरण 8 तमने ख्याल होय तो तमे बे बाबतो भण्या हता, राजाशाही अने लोकशाही, राजाशाही अने लोकशाही। हवे ज्यां लोकशाही होय तो त्यां सत्तानी अंतिम बागडोर लोको हस्तक होय छे। बागडोर एटले के सूत्रधार, एम सत्ता माटे मुख्य सूत्रधार कोण छे? तो लोको पोते।
હવે આ શબ્દનો થોડો અર્થ સમજીએ. લોકશાહી એટલે શું? લોકશાહી શબ્દ કેવી રીતે બનેલો છે? અંગ્રેજીમાં ડેમોક્રેસી આપણે કહીએ છીએ. મિત્રો, મોટાભાગના અંગ્રેજી શબ્દો જે ગ્રીકમાંથી ઉતરી આવેલા છે, જો આપણે કોઈ ગુજરાતી શબ્દનું વિશ્લેષણ કરીએ તો એ સંસ્કૃત શબ્દોમાંથી ઉતરી આવેલા છે. મોટાભાગે અંગ્રેજી શબ્દો જે છે એ ગ્રીકમાંથી ઉતરી આવેલા છે. હવે ડેમોક્રેસી, મૂળ ગ્રીક શબ્દ ડેમોસ અને ક્રેટોસ. ડેમોસ એટલે લોકો અને ક્રેટોસ એટલે સત્તા. આ બંને શબ્દમાંથી ડેમોક્રેસી શબ્દ ઉતરી આવ્યો છે. સમજાય છે? લોકશાહી માટે ડેમોક્રેસી શબ્દ આપણે બોલીએ છીએ, પણ એ મૂળ ગ્રીક શબ્દ ડેમોસ, ડેમોસ એટલે લોકો અને ક્રેટોસ એટલે કે સત્તા, એમાંથી ડેમોક્રેસી શબ્દ ઉતરી આવ્યો છે. રાજ્ય સત્તા, રાજ્યની સત્તા અમુક વ્યક્તિઓના હાથમાં નિરંકુશ રીતે સ્થાપિત થયેલી નથી. હજી તમે પરિપક્વ નથી. આપણી રાજ્ય વ્યવસ્થાને ખરેખર વાસ્તવમાં અને ઊંડાણપૂર્વક સમજવા માટેની હજી તમારી પૂરી પરિપક્વતા નથી. આપણો અભ્યાસ તમે સંપૂર્ણ શીખી લેશો નાગરિકનો, ત્યાર પછી તમને લોકશાહી શું છે વાસ્તવમાં એનો પૂરો ખ્યાલ આવશે. એટલે સત્તા અમુક વ્યક્તિઓના હાથમાં નિરંકુશ રીતે સ્થાપિત નથી, પરંતુ લોકોના હાથમાં છે. મતલબ કે સત્તાનું મુખ્ય કેન્દ્ર બિંદુ લોકો પોતે છે, સત્તાના મુખ્ય સૂત્રધાર લોકો પોતે છે. લોકશાહી એ એવી રાજ્ય વ્યવસ્થા છે કે જેમાં લોકો સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય મેળવી શકતા હોય. આમુખની વાત થઈ જા કે જ્યાં દરેક નાગરિકને રાજકીય રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે સમાન ન્યાય પ્રદાન થતો હોય, જ્યાં દરેક નાગરિકને રાજ્ય વ્યવસ્થામાં ભાગ લેવાનો અધિકાર હોય કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર, આ લોકશાહીની ઓળખ છે. જોઈએ આગળ તો ભારતના બંધારણમાં સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર, સાર્વત્રિક પુખ્તવય મતાધિકારના ધોરણે, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર શું કહેવાય એની વાત હજી આગળ આપણે સમજીએ પૂરા. મતલબ કે બધા જ નાગરિક જે 18 વર્ષથી ઉપરના છે એમને ચૂંટણીમાં મત આપવાનો અધિકાર છે. તો એ પ્રમાણે લોકો પોતાના પ્રતિનિધિઓ દ્વારા સંસદની રચના કરે છે. મતલબ કે લોકોના પ્રતિનિધિઓ દ્વારા સંસદ રચાય છે, લોકોના પ્રતિનિધિઓ દ્વારા. મૂળ મહત્વનું ગૃહ લોકસભા. મતલબ કે સંસદને કારોબારીને જવાબદાર હોય છે. કારોબારીને અબાધિત સત્તા નથી. હવે મિત્રો, સરકારના અંગોની ઓળખ તમને પહેલાં હોવી જોઈએ. ધોરણ 8થી આ બેઝિક વાત તમે સમજ્યા છો, સમજ્યાતા. સરકારના 3 અંગો, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. તો કારોબારીને અબાધિત સત્તા નથી, તેને નિયત સમય મર્યાદા સુધી જ
સત્તાનું સુકાન સોંપાય છે, નિયત સમય મર્યાદા સુધી તે સત્તા ભોગવે છે. કેટલા વર્ષ ખબર છે? 5 વર્ષ. મોટા ભાગે આપણા અભ્યાસમાં જ્યાં સમય મર્યાદા આવે ત્યાં 5 વર્ષ હશે. અમુક જે મુદ્દા છે એમાં 6 વર્ષ આવશે, બાકી લગભગ 5 વર્ષ. તો તે જ પ્રમાણે રાજ્ય કે સ્થાનિક કક્ષાએ પણ મતદારો સરકારને ચૂંટી કાઢે છે. આપણી રાજ્ય કક્ષાએ જે શાસન વ્યવસ્થા છે એમાં પણ આપણે જ આપણા પ્રતિનિધિઓને શું કરીએ છીએ, ચૂંટીએ છીએ. સ્થાનિક કક્ષા હોય, ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત, તો એમાં પણ પ્રજા જ પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. તો આ પ્રમાણે સરળ રીતે કહેવું હોય તો લોકશાહી રાજ્ય એટલે લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું રાજ્ય. સાચી સત્તા લોકોના પ્રતિનિધિઓમાંથી બનેલા પ્રધાનમંડળમાં જ સ્થાપિત થયેલી હોય છે. સાચી સત્તા પ્રધાનમંડળમાં સ્થાપિત થાય છે. અને પ્રધાનમંડળ કોને જવાબદાર છે? તો સંસદને. કેમ? તો પ્રધાનમંડળની રચના શેમાંથી થાય છે? સંસદમાંથી. પ્રધાનમંડળની રચના સંસદમાંથી કરવામાં આવે. આગળ જુઓ તો પ્રધાનમંડળ સંસદને જવાબદાર હોય છે. ભારત પ્રજાસત્તાક રાજ્ય એટલા માટે છે કે ભારતનો કોઈ પણ નાગરિક નિર્ધારિત કરેલી લાયકાત ધરાવતો હોય તો તે વ્યક્તિને સાર્વત્રિક પુખ્તવય મતાધિકારથી ચૂંટાવાનો અધિકાર છે. મતલબ કે ચૂંટાઈ આવે છે, ચૂંટણી લડવાનો અધિકાર છે. જો બંધારણમાં નક્કી કરેલી, નિર્ધારિત કરેલી લાયકાત ધરાવતો હોય તો તેને ચૂંટણી લડવા માટેનો પણ એક સમાન અધિકાર મળેલો છે. તે કોઈપણ વંશ પરંપરાગત વારસાને આધીન આ પદ પ્રાપ્ત કરી શકતો નથી. આપણા ત્યાં કોઈ પણ પદ હોય, એ લોકસભા હોય, રાજ્યસભા હોય, વિધાનસભા હોય કે વિધાન પરિષદ હોય, કોઈ પણ પદ વંશ પરંપરાગત રીતે મળતું નથી. લોકો જો ચૂંટે તો એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સત્તા પ્રાપ્ત કરી શકે. બીજું કે 5 વર્ષ સુધી જ તે સામાન્ય સત્તા ઉપર રહી શકે છે. સમય મર્યાદા, જો બીજી વખત પ્રતિનિધિ બનવું હોય પ્રજાના પ્રતિનિધિ તો બીજી વખત ચૂંટણી લડવી પડે. સંસદીય સરકાર, પાછું એ ખ્યાલ રાખજો કે આપણી લોકશાહી એ સંસદીય લોકશાહી કહેવાય છે. આગળ ચર્ચા કરવાના છીએ એની બંધારણીય લક્ષણોમાં. એટલે સંસદીય સરકાર સંયુક્ત જવાબદારીના સિદ્ધાંત પર કામ કરે છે. હેતુલક્ષી પ્રશ્ન છે. સંયુક્ત જવાબદારીના સિદ્ધાંત સાથે આપણી સંસદીય સરકાર કામ કરે છે, એટલે એને જવાબદાર સરકાર પણ કહેવાય છે. ભારતની લોકશાહી સરકારે સ્વતંત્રતા, સમાનતા, બંધુતાના કે બંધુતાની ભાવનાને સ્વીકારે છે. આ મુખના શબ્દો આવ્યા પાછા. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાની ભાવનાને આપણે સ્વીકારી છે આમુખના આદર્શો પ્રમાણે. તે હેતુઓને પૂર્ણ કરવા માટે આપણે પ્રયત્નશીલ છીએ એવી સ્પષ્ટતા આમુખમાં કરવામાં આવી છે. મતલબ કે આ હેતુઓ, આ આદર્શોનું ક્યારેય ઉલ્લંઘન કરવામાં આવતું નથી.
કેમ કે આ બાબતોના આધારે લોકશાહી જીવંત છે. બંધારણના ઘડવૈયાઓએ ભારતના લોકોને સાર્વત્રિક પુખ્તવય મતાધિકારનો હક આપીને હિંમતપૂર્વકની શ્રદ્ધા મૂકી છે. આપણી લોકશાહી સ્વીકારી, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર આપ્યો લોકોને, એટલે સત્તાની જવાબદારી, સરકારનું નિર્માણ લોકો દ્વારા થાય છે, એટલે લોકો ઉપર વિશ્વાસ સંપાદન કર્યો છે એવું કહેવાય. હવે જોઈએ લોકશાહીની બીજી કેટલીક અગત્યની બાબત, કે લોકશાહીમાં, ભારતીય બંધારણમાં મૂળભૂત હક કઈ બાબતો ભારતને લોકશાહી જાહેર કરે છે, કઈ બાબતોના આધારે આપણે ભારતને લોકશાહી કહી શકીએ. તો ભારતીય બંધારણમાં મૂળભૂત હક લોકશાહી આપણે નક્કી કરી, આપણે લોકશાહી રાજ્ય વ્યવસ્થા સ્વીકારી, એટલે મૂળભૂત હકનું સવિશેષ મહત્વ છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદ, ધારાસભા, સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્ર, ચૂંટણી પંચની રચના અને તેના કાર્યો, આ પ્રત્યેક જોગવાઈઓ જે ભારતને લોકશાહી રાજ્ય તરીકે ઘોષિત કરે છે, એક ગુણનો હેતુલક્ષી પ્રશ્ન બની ગયો કે કઈ બંધારણીય જોગવાઈઓ ભારતને લોકશાહી રાજ્ય ઘોષિત કરે છે. તો ત્યારે આપણે આ પોઈન્ટ્સ યાદ રાખવા પડે. મૂળભૂત હક, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંત, સંસદ, ધારાસભા, સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્ર, ચૂંટણી પંચની રચના અને તેના કાર્યો. હવે મિત્રો, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર, જેનાથી લોકશાહીને આપણે જીવંત રાખીએ છીએ, લોકશાહીને જીવંત રાખવા માટેનો આપણને અધિકાર મળેલો છે, તો એ સાર્વત્રિક પુખ્તવય મતાધિકારનું અર્થઘટન શું થાય? સાર્વત્રિક શબ્દ જ બોલીએ છીએ, સાર્વત્રિક, સર્વ માટે. પુખ્તવય, પુખ્તવય કેટલી? તો 18 વર્ષ કે તેનાથી વધુ. મતાધિકાર, મત આપવાનો અધિકાર, મતલબ કે કોઈ પણ જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા, લિંગ, શિક્ષણ, આવક કે જન્મસ્થાન, એવા કોઈ પણ ભેદભાવ વિના, કોઈ પણ ભેદભાવ નહીં, આપણે ભારતના નાગરિક છીએ એની સૌથી મોટી ઓળખ શું? તો આપણને મતાધિકાર મળેલો છે, આપણે મતાધિકાર ધરાવીએ છીએ, એટલે આપણે ભારતના નાગરિક છીએ. હજી તમે 18 વર્ષના થયા નથી, એટલે તમને હજી મતાધિકાર મળેલો નથી. 18 વર્ષ કે તેથી વધારે ઉંમરના ભારતના કોઈ પણ નાગરિકને મત આપવાનો અધિકાર છે. જો કે મતદાર યાદીમાં નાગરિકના નામની નોંધણી આવશ્યક હોય છે. ચૂંટણી પહેલાં આ બધી કામગીરી થાય છે મતાધિકાર માટેની, નામ નોંધણી માટેની, કે જેમાં જેમના નામ મતદાર યાદીમાં ન હોય અથવા કોઈ પણ પ્રકારની ભૂલ સુધારણા કરવાની હોય તો એ બધી કામગીરી ચૂંટણી પહેલાં થતી હોય. તો મિત્રો, આ પ્રમાણે આપણે આજે મૂળભૂત વાત કરી લોકશાહી, ભારત લોકશાહી રાજ્ય છે એ વિધાન આપણે સાબિત કર્યું. આજના આપણા લેક્ચરમાં એક મહત્વનો પ્રશ્ન, ભારતના આમુખમાં કયા આદર્શો જણાવવામાં આવ્યા છે એની આપણે ચર્ચા કરી, અને બીજો પ્રશ્ન
भारत ए लोकशाही प्रजासत्ताक राज्य छे। आ बे प्रश्नों तमारे तमारी नोट्सबुक में सारा अक्षरे लखवाना छे अने एने समझवाना छे। मित्रों जेम जेम तमने जे मुद्दाओ समझावामां आवे ए नोट्सबुक में लखता रहीशू, एटले झड़पथी आपणने समझाय। अस्तु, प्रणाम।